ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે ગુંદની સુખડી બનાવીશું, જે શિયાળામાં એક ટુકડો જો તમે સવારે ખાશો તો તમને કમરમાં, ઉધરસમાં, શરદીમાં કે પછી કોઈ બી સાંધાનો દુખાવો છે એમાં આરામ મળશે. તો અહીંયા ગુંદની સુખડી આપણે કેવી રીતે બનાવીએ એ હવે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તમારે અહીંયા એક કઢાઈ લઈ લેવાની છે. કઢાઈ લઈ લીધા પછી આની અંદર અહીંયા આપણે 1 વાટકા જેટલું ઘી લેવાનું છે. એમાં સૌથી પહેલાં આપણે ફક્ત 2 ચમચી જેટલું જ ઘી અહીંયા એડ કરીશું. શરૂઆતમાં પહેલાં આપણે ગુંદરને તળીને રેડી કરી લેવાનું છે. તો અહીંયા મેં આ રીતનો બાવળિયો ગુંદર આવે છે એ લીધેલો છે. અહીંયા મારો ગુંદર થોડોક મોટો છે એટલા માટે હું અહીંયા ફક્ત 3 ચમચી જેટલું લઉં છું. તમારો જો નાનો ગુંદર હોય તો તમારે 4 થી 5 ચમચી જેટલું લેવાનું. પછી ગુંદરને થોડો કરીને તમારે ઘી ગરમ થાય એટલે એની અંદર એડ કરીને તમારે આને તળીને રેડી કરવાનું છે. આવી રીતે હલાવતા જ રહેવાનું અને ગુંદર આ રીતે ફૂલીને રેડી થઈ જશે, તમે જોઈ શકો છો. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર રાખીને તમારે આવી રીતે હલાવવાનું અને ગુંદરને તમારે આ રીતે તળીને રેડી કરી લેવાનું છે. આવી રીતે ગુંદર તળીને તમે રેડી કરશો અને પછી જો સુખડીમાં વાપરશો તો ગુંદર દાંતમાં ચીપકશે નહીં. અહીંયા 2 થી 3 મિનિટમાં ગુંદર સરસ એવો ફૂલીને રેડી થઈ જાય છે. પછીને આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. ફરીથી આપણે સેમ પેન લઈશું, એમાં 1 ચમચી જેટલું ઘી નાખીશું. ઘી નાખ્યા પછી તમારે આની અંદર હવે બધા આપણે ડ્રાયફ્રૂટ્સને ફ્રાય કરવાના છે. તો અહીંયા મેં પહેલાં કાજુ બદામ લીધેલા છે અને સાથે કિસમિસ થોડીક અને પિસ્તા લીધેલા છે. અહીંયા જે પિસ્તા છે એ તમારે ખારા મીઠાવાળા જે આવે છે એ નથી લેવાના, સોલ્ટેડ વગરના તમારે પિસ્તા લેવાના રહેશે. હવે આને આપણે થોડીક વાર માટે એટલે કે અડધી મિનિટ માટે તમારે ફ્રાય કરવાના છે. આવી રીતે ફ્રાય કરીને એડ કરવાથી જે ડ્રાયફ્રૂટ્સની અંદર મોઇશ્ચર હશે તો એ બધું નીકળી જશે અને સુખડી તમારી લાંબા સમય સુધી ટકી રહેશે. તો થોડી વારમાં જ આ સરસ એવું ફ્રાય થઈ જશે અને જે પ્લેટમાં આપણે ગુંદર કાઢ્યું છે એ જ પ્લેટમાં બધા ડ્રાયફ્રૂટ્સને આપણે કાઢીને રેડી કરી લઈશું. તો આવી રીતે તમને જે બી મનપસંદના ડ્રાયફ્રૂટ્સ ગમે તમે લઈ શકો છો. હવે હવે આની અંદર કઢાઈમાં ઘી 1 ચમચી જેટલું વધેલું છે તો એમાં આપણે 1 વાટકી જેટલું ખોપરાનું છીણ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. હવે એની સાથે તમારે અહીંયા 4 થી 5 ચમચી જેટલા સફેદ તલ લેવાના છે. હવે અહીંયા સફેદ તલ અને ખોપરાના છીણને આપણે સ્લો ગેસ ઉપર અડધી મિનિટ માટે શેકીને રેડી કરી લેવાનું છે. અહીંયા ખોપરાના છીણને અને તલને શેકતા વાર નથી લાગતી એટલે આપણે પાછળથી એડ કરવાના છે. ડ્રાયફ્રૂટ સાથે તમારે એડ નથી કરવાના. તો અહીંયા જ થોડીક વારમાં સરસ રીતે તમને ખોપરાનું છીણ બી શેકાઈને સુગંધ આવવા લાગશે અને તલ બી તમારા અહીંયા ફૂટવા લાગશે. ત્યારે તમારે આ બધું જ ખોપરાનું છીણ અને તલને આપણે બીજા પ્લેટમાં કાઢીને રેડી કરી લેવાનું છે. તો જે પ્લેટમાં આપણે ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ કાઢ્યા હોય એમાં નથી કાઢવાનું, આ રીતે તમારે અલગ પ્લેટમાં કાઢવાનું રહેશે. અને હવે આ બંને વસ્તુને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થવા દેવાની છે. હવે અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં ઠંડા થઈ ગયા છે અને ગુંદર બી સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે ડ્રાયફ્રૂટ્સને આપણે મિક્સર જારના બાઉલમાં લઈ લેવાનું છે. તો મિક્સર જારના બાઉલમાં લઈ લીધા પછી આને પલ્સના મોડ ઉપર તમારે આને ગ્રાઇન્ડ કરવાનું છે. તો આ રીતે અધકચરું, બહુ મોટું નહીં અને બહુ નાનું નહીં એવું તમારે પીસીને રેડી કરવાનું છે. તો આ રીતે તમારું ડ્રાયફ્રૂટ્સ પીસીને રેડી થઈ જાય પછી આને એક પ્લેટમાં તમારે કાઢીને રેડી કરી લેવાનું. હવે એવી જ રીતે આપણે ગુંદરને બી પીસીને રેડી કરવાનું છે. પલ્સની મોડ ઉપર જ તમારે આને પીસવાનું છે, બહુ ઝીણું નથી કરવાનું. જો તમને મિક્સરમાં ન પીસવું હોય તો તમે વાટકીથી બી આને તોડીને રેડી કરી શકો છો અને આ રીતે તમારે પીસીને રેડી કરવાનું છે, તમે જોઈ શકો છો. તો બહુ અહીંયા ઝીણું તમારે નથી પીસવાનું, ના ડ્રાયફ્રૂટ્સનું ના ગુંદરને. હવે આપણે સેમ કઢાઈ ફરીથી લઈ લેવાની છે. તો કઢાઈ અહીંયા આપણી ગરમ થાય એટલે તમારે જે આપણે ઘી વધ્યું હતું એ બધું જ ઘી તમારે આની અંદર લઈ લેવાનું છે. ઘી શરૂઆતમાં તમારે આવી રીતે જ લેવાનું રહેશે. પછી લાગે તો ઉપરથી તમે 1 થી 2 ચમચી તમે લઈ શકો છો.
હવે ઘી હલકું ગરમ થાય એટલે એની અંદર આપણે 1 વાટકા જેટલું અહીંયા ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. અહીંયા ઘઉંનો ઝીણો લોટ જ લેવાનો છે, કકરો લોટ નથી લેવાનો, કારણ કે અહીંયા આપણે ગુંદરને એડ કરવાનો છે, એટલા માટે અહીંયા કકરો લોટ નથી લેવાનો. હવે અહીંયા લોટ એડ કર્યા પછી તમારે આને સ્લો ગેસની ફ્લેમ ઉપર સતત હલાવવાનું રહેશે, જ્યાં સુધી આનો કલર ચેન્જ ન થાય અને તમને સુગંધ આવવા ન લાગે. તો સ્લો ગેસ ઉપર તમારે આ લોટને સરસ રીતે ઘીમાં શેકવાનો છે. અહીંયા લોટ તમે લો, શેકવામાં જરા બી તમારે ઉતાવળ નથી કરવાની. સ્લો ગેસ ઉપર જ તમારે આને શેકવાનું રહેશે. જેમ જેમ તમે શેકશો એમ આ લોટ થોડો હલકો પડતો તમને લાગશે અને તમને થોડી થોડી સુગંધ આવવા લાગશે. તો અહીંયા આ રીતે લોટને સતત હલાવતા જ રહેવું. જો લોટ બરાબર શેકાશે નહીં તો તમારી સુખડી અહીંયા પોચી એવી નહીં બને. તો થોડી વારમાં તમે જોશો તો લોટ આ રીતે એકદમ જ હલકો થયેલો તમને દેખાશે. આ લોટને શેકતા સ્લો ગેસની ફ્લેમ ઉપર 5 થી 6 મિનિટનો સમય લાગે છે. તો તમે અહીંયા જોઈ શકો છો લોટ આપણો સરસ હલકો પડી ગયો છે. તો આ રીતે તમારે હલાવતું જ રહેવાનું રહેશે અને થોડી વારમાં તમે લોટને જોશો તો આ રીતે વધારે જ તમને હલકો પડેલો લાગશે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું, જેથી તમારી જે સુખડી છે એ સરસ એવી સુવાળી બનશે. તો અહીંયા આપણે ફક્ત 2 ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે. તો 2 ચમચી જેટલું દૂધ બી તમારે એકસાથે એડ નથી કરવાનું. પહેલાં આવી રીતે 1 ચમચી એડ કરવાનું અને હલાવવાનું. આવી રીતે કરવાથી સુખડીની અંદર સરસ એવી કણીઓ પડશે અને તમારી સુખડી એકદમ જ પોચી, મોઢામાં જેમ મૂકશો એમ જ ઓગળીને રેડી થઈ જાય એટલી પોચી બનીને રેડી થશે. અને આવી રીતે ફક્ત 2 ચમચી જેટલું જ તમારે દૂધ એડ કરવાનું અને સુખડીને હલાવવાનું રહેશે. તો આવી રીતે તમે સુખડીની અંદર જો દૂધ એડ કરશો તો તમારી સુખડીનો કલર બી બહુ સરસ આવશે અને એકદમ સોફ્ટ બનશે. તો આ રીતની તમારી સુખડી બનીને રેડી થશે. હવે આપણે આ દૂધ એડ કર્યા પછી તમે જોશો થોડી વારમાં તો કલર સરસ એવો ગોલ્ડન રંગનો થયેલો હશે. તો હજુ આપણને સુખડીનો કલર થોડોક ડાર્ક જોઈએ છે. તો અહીંયા આ રીતે થોડી વારમાં એકદમ જ સુગંધ આવવા લાગશે અને બદામી રંગનો થયેલું તમને લાગશે. તો અહીંયા લગભગ 5 થી 6 મિનિટ જેવું થઈ જાય પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. એની અંદર બધા ડ્રાયફ્રૂટ્સનો પાવડર એડ કરી દેવાનો. પછી ગુંદરનો બધો જ જે આપણે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરીને રાખ્યું છે એ એડ કરી દેવાનું. એની સાથે જ આપણે ખોપરાનું છીણ અને તલને બી આપણે ફ્રાય કરીને કે શેકીને રાખ્યા છે એ પણ એડ કરી દેવાના. અને એની સાથે તમારે અહીંયા મેં 32 જે વસાણાનું આવે છે પાવડર એ મેં અહીંયા લીધેલું છે. તો અહીંયા મેં 7 થી 8 ચમચી એડ કર્યું છે. હવે આ બધી જ વસ્તુ એડ થઈ જાય પછી તમારે એકદમ હલકા હાથે આને મિક્સ કરવાનું છે. અહીંયા કઢાઈ બી ગરમ છે અને જે આપણે લોટનું જે મિશ્રણ છે એ પણ ગરમ છે. તો આ બધો જ મસાલો સરસ રીતે શેકાઈને રેડી થઈ જશે. અહીંયા આપણે ડ્રાયફ્રૂટ્સ, ગુંદર, ખોપરાનું છીણ, તલ બધું જ આપણે શેકીને એડ કર્યું છે એટલે વધારે સમય નથી લાગતો. તો તમારી પાસે જો 32નું વસાણાનો પાવડર ન મળતો હોય કે ના હોય તો તમે અહીંયા સૂંઠનો પાવડર, ગંઠોડાનો પાવડર એડ કરી શકો છો. હવે અહીંયા મને થોડુંક આ ડ્રાય લાગે છે તો હું અહીંયા ફક્ત 1 ચમચી જેટલું જ ઘી એડ કરું છું. તો તમે આવી રીતે ઉપરથી 1 થી 2 ચમચી જેટલું તમને જો ડ્રાય લાગે તો જ તમારે એડ કરવાનું. હવે આપણે ઘી એડ કર્યા પછી એક વખત આને હલાવી લેશું. બહુ અહીંયા તમારે મિક્સ નથી કરવાનું. અડધી મિનિટ જેવું તમારે મિક્સ કરવામાં લાગશે અને પછી ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાની અને એની અંદર પછી તમારે ગોળ એડ કરવાનો છે. તો અહીંયા જેટલો તમે લોટ લીધો હોય એ પ્રમાણે તમારે ગોળ લેવાનો રહેશે. એટલે જે માપથી તમે જે વાટકીથી તમે લોટ લીધો હોય એ જ વાટકીથી તમારે ગોળ લેવાનો અને આ રીતે ઝીણો સમારીને એડ કરવાનો છે. અને હલકા હાથે ગોળ સરસ રીતે લોટની અંદર મિક્સ થઈ જાય એવી રીતે તમારે આને મિક્સ કરવાનું છે. ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે, ચાલુ નથી કરવાની. જો ચાલુ ગેસ ઉપર તમે આ ગોળને એડ કરીને હલાવશો તો
અહીંયા તમારી જે સુખડી છે એકદમ ચવડ એવી બનીને રેડી થશે. તો આપણી કઢાઈ બી ગરમ છે, બધું મિશ્રણ બી ગરમ છે. તો લોટમાં જે ગોળ છે સરસ એવો તમારો બધો જ ઓગળી જશે. તો આ રીતે થોડો લોટની અંદર ગોળને દબાવતા જશો અને મિક્સ કરશો તો ગોળ બધો સરસ એવો ઓગળીને મિક્સ થઈ જશે. તો આવી જ રીતે આપણે બધો જ ગોળને ઓગાળીને રેડી કરી લીધા પછી તમારે સાઈડમાં કોઈ બી ટ્રે કે થાળીમાં તમારે ઘીની સાથે લગાવીને તમારે સેટ કરી દેવાની આવી રીતે. તો ઘીવાળી થાળીની અંદર જે આપણે મિશ્રણ સુખડીનું છે એ બધું જ તમારે કાઢીને આવી રીતે એક પ્લેટમાં લઈ લેવાનું છે. તો આવી રીતે જેટલું તમારે જો જાડી કરવી હોય સુખડી તો એક પ્લેટમાં કરો, પતલી કરવી હોય તો 2 પ્લેટમાં કરો. તો આવી રીતે બધું સુખડીનું મિશ્રણ લઈ લીધા પછી કોઈ બી વાટકીની પાછળ આ રીતે ઘી થોડું લગાવીને આ રીતે તમારે થપથપાવી દેવાનું છે અને એક લેવલ તમારે કરી દેવાનું છે. એકદમ સરસ સ્મૂથ લેવલ તમારે અહીંયા કરવાનું રહેશે. તમે જોઈ શકો છો. તો આવી રીતે આપણે બધી જ સુખડીને સ્મૂથ કરીને આપણે ઠરાવી લેશું અને પછી ચમચીની મદદથી જે કિનારીઓ છે એને થોડીક થોડીક દબાવી દઈશું જેથી એ સરસ રીતે સેટ થઈ જાય. અને આવી રીતે બધી જ થઈ ગયા પછી તમારે આને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થવા દેવાની છે. 5 મિનિટ માટે પહેલાં ઠંડી થવા દઈશું. પણ એની પહેલાં આપણે થોડું ગાર્નિશિંગમાં મેં અહીંયા મગજતરીના બી લીધેલા છે. તો આપણે આ રીતે થોડું ગાર્નિશિંગ માટે મગજતરીના બી એડ કરીશું. તમારે ઉપરથી ડ્રાયફ્રૂટ્સનો પાવડર એડ કરવો હોય કે ફક્ત બદામની કતરણ એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. આ ઓપ્શનલમાં છે. અને ફરીથી આપણે આ બધી મગજતરીના બીને આ રીતે તમારે થાળીમાં આપણે સુખડીની અંદર દબાવી દઈશું જેથી એ સરસ રીતે ચીપકી જાય. હવે 5 મિનિટ માટે પહેલાં આને આપણે થોડીક ઠંડી થવા દઈશું સુખડીને રૂમ ટેમ્પરેચર ઉપર જ. તો અહીંયા 5 મિનિટ થાય પછી તમારે ચાકાની મદદથી આ રીતે પહેલાંથી જ કાપા કરીને રેડી કરી દેવાના. જો તમે પાછળથી કાપા કરવા જશો તો અહીંયા તૂટી જશે અને સરસ રીતે કાપા નહીં થાય. તો સુખડીની થાળીને તમારે 5 મિનિટ રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થવા દેવાની અને પછી તમારે આ રીતે તમને જે સાઇઝમાં જે શેપમાં ગમે એ રીતે તમારે કટ કરીને રેડી કરવાના. અને કર્યા પછી તમારે આને પૂરી ઠંડી થાય ત્યાં સુધી આપણે રૂમ ટેમ્પરેચર ઉપર રેસ્ટ આપીશું. લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું હતું અને પછી આ સુખડી એકદમ સરસ રીતે ઠંડી થાય પછી કોઈ બી ચાકા કે આવી રીતે તાવેતાની મદદથી તમારે પહેલાં સુખડીને આજુબાજુથી છૂટી કરવાની અને આ રીતે તમારે કાઢીને ખાવાની. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણી સુખડી સરસ એવી ગુંદની સુખડી એકદમ પરફેક્ટ બની છે. તમે જોઈ શકો છો જરા બી થાળીમાં ચીપકી નથી અને આ સુખડી બધી બાજુથી એકદમ પરફેક્ટ બની છે. તમે જોઈ શકો છો. અને અહીંયા લોટ એકદમ જ તમારો સરસ રીતે શેકાયેલો હશે તો તમારી સુખડી એકદમ સરસ બનશે. અને અંદરથી બી તમે જોઈ શકો છો કે એકદમ પોચી બની છે. અને આ સુખડી મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય એટલી સોફ્ટ બની છે. તમે જો ક્યારે સુખડીની અંદર દૂધ ના એડ કર્યું હોય તો તમે એકવારથી જરૂરથી એડ કરજો. એકદમ સોફ્ટ બને છે. અને રોજ સવારે તમે બાળકોને ઘરના મોટાઓને તમે આ સુખડીનો 1 કે 2 ટુકડો આપીને ખાશો તો તમને આરામ મળશે, તમને તાકાત મળશે. કોઈ બી સાંધાનો દુખાવો હશે તો એમાં આરામ મળશે, કમરનો દર્દ હશે એમાં બી આરામ મળશે. અને આ શિયાળામાં રોજ 1 ટુકડો ખાવાથી ઘણો એવો લાભ થાય છે. તો તમે ક્યારે આ રીતે ગુંદની સુખડી ન બનાવી હોય તો તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઈક જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.